હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લાલ મરચાંની ચટણી। અહીં મેં દેશી અને એકદમ કડક એવા 6 નંગ મરચાં લીધા છે, જે એકદમ ફ્રેશ છે। હવે આપણે તેને નીચે એક કટ લગાવી દઈશું, જેથી જ્યારે આપણે મરચાં શેકીએ ત્યારે ફાટે નહીં। તો બધા મરચાંને આ રીતે કટ લગાવીને આપણે ગેસ પર શેકી લઈશું। તો એના માટે અહીં મેં સ્ટેન્ડ લીધું છે। હવે આપણે એકદમ સ્લો ફ્લેમ પર એને શેકી લઈશું। તો આ રીતે મેં પહેલાં 4 નંગ જેટલા મરચાં મૂકેલા છે અને સ્લો ફ્લેમ પર એક સાઈડ શેકી લીધા છે। હવે આપણે સાઈડ ચેન્જ કરી દઈશું અને બંને સાઈડ સારી રીતે શેકી લઈશું। તો અહીં મારા મરચાં શેકાઈને રેડી છે। આ રીતે આપણે બધા મરચાંને શેકી લઈશું। તમારે જો શેક્યા વગર પણ ચટણી બનાવવી હોય તો પણ બનાવી શકો છો, પણ શેકીને ચટણી બનાવવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે આ રીતે બાકીના મરચાં પણ આપણે શેકી લઈશું। તો મરચાં શેકાઈને રેડી છે। હવે આપણે તેની પર લસણને શેકી લઈશું। લસણ શેકીને એડ કરવાથી તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। તો લસણ પણ એક સાઈડ શેકાઈ ગયું છે। હવે આપણે તેને સાઈડ ચેન્જ કરીને બંને સાઈડ સારી રીતે શેકી લઈશું। તો લસણ પણ એકદમ શેકાઈને રેડી છે। હવે આપણે તેને લઈ લઈશું અને હવે આપણે સિંગદાણાને શેકી લઈશું। અહીં મેં રોટલીનો તવો લીધો છે, તેના પર 1 ટેબલસ્પૂન જેટલા હું સિંગદાણા મૂકીશ અને સ્લો ફ્લેમ પર તેને સારી રીતે શેકી લઈશ। સિંગદાણાને પણ આપણે શેકીને જ એડ કરીશું, જેથી એનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ આવે। તો સિંગદાણા પણ મારા એકદમ શેકાઈને રેડી છે। હવે આપણે તેને ટ્રાન્સફર કરીને ઠંડા કરી લઈશું અને તેના ફોતરા કાઢી લઈશું। મરચાં પણ એકદમ ઠંડા થઈ ગયા છે। હવે તેની આપણે છાલ કાઢી લઈશું। આ રીતે હાથથી છાલ કાઢવામાં થોડીક તકલીફ પડે છે, એટલે હું નાઈફનો યુઝ કરીશ। આ રીતે એકદમ હળવા હાથથી આપણે બધી છાલ કાઢીને મરચાંને રેડી કરી લઈશું। તમે જોઈ શકો છો કે નાઈફથી ઇઝીલી નીકળી જાય છે। હવે મેં મરચાંને છાલ કાઢીને બધા રેડી કરી લીધા છે। હવે એક ખાયણી હું લઈશ। આપણે આ ચટણીને ખાંડીને બનાવવાની છે। જો તમારે મિક્સર જારની અંદર બનાવી તો પણ બનાવી શકો છો, પણ ખાયણીની મદદથી આપણે બનાવીશું તો ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે આ રીતે નાના નાના ટુકડા કરીને હું ખાયણીમાં બધા મરચાંને એડ કરી દઈશ। તો અહીં મેં બધા મરચાંના આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે, જેથી ખાંડવામાં ખૂબ જ સહેલાઈ મળે। હવે તેમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલા જે સિંગદાણા શેકીને રાખ્યા હતા તેને આપણે એડ કરી દઈશું અને લસણની કળી પણ મેં છાલ કાઢીને રેડી કરી દીધી છે, તો તેને પણ આપણે એડ કરીશું। અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, જેને આ રીતે નાના નાના ટુકડા કરીને એડ કરી દઈશું। અને 2 ટેબલસ્પૂન જેટલા અહીં મેં લીલા ધાણા ભાજી લીધા છે, જેને મેં ઝીણા સમારી લીધા છે, તેને પણ આપણે એડ કરી દઈશું। અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું। ખાંડ એડ કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે। અને હાફ ટીસ્પૂન જેટલું આખું જીરું એડ કરીશું। જો તમારે આખું જીરું એડ ન કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આખા જીરાનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે। હવે બધું આપણે અધકચરું વાટી લઈશું અને ચટણી એકદમ રેડી કરી લઈશું।
તમે જોઈ શકો છો કે મેં આ રીતે અધકચરી ચટણી વાટીને રેડી કરી લીધી છે. આ ચટણી તમે રોટલી, પરાઠા, થેપલા કે પછી પૂરી જોડે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી આ ચટણી બને છે. શાકની પણ જરૂર પડતી નથી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેની અંદર હું 1 ટીસ્પૂન જેટલું કાચું તેલ એડ કરીશ. કાચું તેલ એડ કરવાથી ચટણીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આપણે હવે ચટણીને સર્વ કરી દઈશું. તો તમને મારી આ ચટણીની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને ચટણી પસંદ આવે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.